मित्रों हूँ फरीथी एक वक्त विजिट करवा माटे आव्यो छु सूरत नी अंदर हरिराम मोटर्स नी अंदर। अहींया घणी बधी सेकंड हेन्ड कार नो नवो स्टॉक अवेलेबल छे। आपणे आ वीडियो नी अंदर हूँ तमने एवी कार बतावानो छु कि जे कार खरीद्या बाद तमने लोकोने कोई पण प्रकारनो एक्स्ट्रा कॉस्ट ना आवे अने वीडियोमां दर्शाव्या सिवायनी तमे अहींया कोई पण कार खरीदवा इच्छो छो अने गुजरात पार्सिंग वाली कार छे तो ए बारानी अंदर तमे लोको मने इंस्टाग्राम उपर संपर्क करी शको छो। अने मित्रों तमारी पासे गुजरात पार्सिंग वाली सेकंड हेन्ड कार छे अने तमे एने सेल करवा मांगो छो तो ए पण तमे घर बैठा करी शकशो। आ बाबते पण तमे मने इंस्टाग्राम उपर संपर्क करी शको छो। हरिराम मोटर्स नी अंदर घणो बधो नवो स्टॉक अवेलेबल छे અને એ સ્ટોક આપણે જોવાની શરૂઆત કરવાના છીએ એમજી કંપનીની હેક્ટર કારથી। 2020 નું મોડેલ છે, આ એમજી હેક્ટર પ્લસ છે, શાર્પ વર્ઝનની અંદર છે, ફર્સ્ટ ઓનરશિપ ફૂલ ઇન્સ્યોરન્સ હાલમાં ચાલુ છે, ડીઝલ ફ્યુલમાં છે અને મેન્યુઅલ ટ્રાન્સમિશન વાળી આ કાર છે। 55,000 કિલોમીટર અત્યાર સુધી આ કાર ચાલેલી છે। કાર ખરીદ્યા બાદ તમને બે ચાવી મળવાની છે, કારના દરેક ટાયર નવા છે, કારની અંદર સનરૂફ પણ મળે છે અને આ કારની કિંમત છે 17,50,000 રૂપિયા। વિડિયોમાં જણાવેલી દરેક કારની કિંમત હરિરામ મોટર્સની અંદરથી નક્કી કરવામાં આવે છે અને જે કિંમત પણ ઓન ટેબલ નેગોશિયેબલ છે। જીપ કંપાસ 2018 નું મોડેલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, ફુલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, ડીઝલ ફ્યુલમાં છે અને મેન્યુઅલ ટ્રાન્સમિશન વાળી કાર છે। 98,000 કિલોમીટર અત્યાર સુધી આ કાર ચાલેલી છે। કાર ખરીદ્યા બાદ તમને બે ચાવી મળવાની છે અને કારની કિંમત છે 11,50,000 રૂપિયા। વિડીયોમાં દર્શાવેલી દરેક કારની ઉપર લોનની સુવિધા ઉપલબ્ધ છે। 2013 થી 2022 વર્ષની જે કારો છે આ કારની ઉપર લોનની સુવિધા હરિરામ મોટર્સની અંદરથી કરી આપવામાં આવશે। ત્યાર પછીની આપણે જે કાર જોવાના છીએ એ મારુતિ સુઝુકી કંપનીની એસક્રોસ કાર છે। 2019 મોડેલ છે, જેટા વર્ઝન વાળી કાર છે, ફર્સ્ટ ઓનરશિપ ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, ડીઝલ ફ્યુલમાં છે અને મેન્યુઅલ ટ્રાન્સમિશનની અંદર આ કાર છે। 57,000 કિલોમીટર ચાલેલી છે। કારની કિંમત છે 8,90,000 રૂપિયા। રેનોલ્ટ લોજી 2016 મોડેલ, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે કારનો, ડીઝલ ફ્યુલમાં છે અને મેન્યુઅલ ટ્રાન્સમિશન વાળી કાર છે। કારના દરેક ટાયર નવા છે, કાર ખરીદ્યા બાદ બે ચાવી મળવાની છે, 77,000 કિલોમીટર અત્યાર સુધી આ કાર ચાલેલી છે અને કારની કિંમત છે 5,50,000 રૂપિયા। હ્યુન્ડાઈ ક્રેટા 2017 નું મોડેલ છે, SX ઓપ્શનલ વર્ઝન વાળી આ કાર છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલ ફ્યુલમાં છે અને આ કાર ઓટોમેટિક ટ્રાન્સમિશનની અંદર છે। 69,000 કિલોમીટર રનિંગ કાર છે અને કારની કિંમત છે 9,90,000 રૂપિયા। મહિન્દ્રા XUV 300 2020 નું મોડેલ છે અને આ કારની અંદર સનરૂફ પણ મળે છે, W8 ઓપ્શનલ વર્ઝન વાળી કાર છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ હાલમાં ચાલુ છે, ડીઝલ ફ્યુલમાં છે, ઓટોમેટિક ટ્રાન્સમિશનની અંદર છે, 72,000 કિલોમીટર અત્યાર સુધી ચાલેલી કાર છે, કાર ખરીદ્યા બાદ બે ચાવી મળવાની છે અને કારની કિંમત છે 11,25,000 રૂપિયા। ફોર્ડ ઇકોસ્પોર્ટ 2015 નું મોડેલ છે, ટાઇટેનિયમ વર્ઝન વાળી કાર છે, ફર્સ્ટ ઓનર છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હાલમાં ચાલુ છે, ડીઝલ ફ્યુલમાં છે અને આ કાર મેન્યુઅલ ટ્રાન્સમિશનની અંદર છે। 75,000 કિલોમીટર અત્યાર સુધી ચાલેલી છે, કારની કિંમત છે 5,60,000 રૂપિયા। ત્યાર પછીની કાર છે ફોર્ડ ફિગો, આ કાર છે એ ટ્રેન્ડ વર્ઝનની અંદર છે, 2016 મોડેલ છે, સેકન્ડ ઓનર વાળી કાર છે, ડીઝલ ફ્યુલમાં છે, મેન્યુઅલ ટ્રાન્સમિશનની અંદર છે, 77,000 કિલોમીટર અત્યાર સુધી આ કાર ચાલેલી છે, કારની કિંમત છે 3,50,000 રૂપિયા। હ્યુન્ડાઈ i20 સ્પોર્ટ વર્ઝનની અંદર છે, 2018 નું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, કાર મળે છે ચેરી કલરની અંદર, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર આ કાર છે, 56,000 કિલોમીટર અત્યાર સુધી કાર ચાલેલી છે અને કારની કિંમત છે 6,75,000 રૂપિયા। મારુતિ સુઝુકી કંપનીની બલેનો કાર ડેલ્ટા વર્ઝનની અંદર છે, 2017 નું મોડેલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, ડીઝલ ફ્યુલમાં છે,
मेन्युअल ट्रांसमिशन नी अंदर छे, कार ना दरेक टायर नवा छे, 61,000 किलोमीटर अत्यार सुधी आ कार चालेली छे अने कार नी किंमत छे 5,90,000 रूपया। होंडा अमेज एस वर्जन वाली कार छे, 2019 नो मॉडल छे, फर्स्ट ओनर छे, फूल इंश्योरेंस हाल में चालू छे, पेट्रोल फ्यूल नी अंदर कार छे, मेन्युअल ट्रांसमिशन वाली छे, 53,000 किलोमीटर अत्यार सुधी चालेली कार छे, 6,25,000 रूपया आ कार नी किंमत छे। हुंडाई i10 ग्रांड मेगना वर्जन 2017 नो मॉडल, ओनरशिप फर्स्ट छे, फूल इंश्योरेंस चालू छे, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन वाली कार छे, 87,000 किलोमीटर अत्यार सुधी आ चालेली छे, 4,75,000 रूपया कार नी किंमत छे। होंडा अमेज VX वर्जन नी अंदर छे, 2014 नो मॉडल, फर्स्ट ओनर, थर्ड पार्टी इंश्योरेंस चालू छे, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन वाली कार छे, 75,000 किलोमीटर चालेली छे, दरेक टायर कार ना नवा छे, कार नी किंमत 4,50,000 रूपया छे। टाटा जेस्ट 2014 नो मॉडल, XM वर्जन नी अंदर कार छे, फर्स्ट ओनर छे, थर्ड पार्टी इंश्योरेंस हाल में चालू छे, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन छे, 82,000 किलोमीटर चालेली कार छे, कार खरीद्या बाद बे चावी मळवानी छे, कार नी किंमत छे 3,90,000 रूपया। स्कोडा रेपिड एलिगेंस वर्जन नी अंदर छे, 2013 नो मॉडल छे, सेकंड ओनर छे, थर्ड पार्टी इंश्योरेंस हाल में चालू छे, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन नी अंदर कार छे, 97,000 किलोमीटर अत्यार सुधी आ कार चालेली छे, 3,90,000 रूपया आ स्कोडा रेपिड कार नी किंमत छे। हुंडाई एलेंट्रा 2013 नो मॉडल, सेकंड ओनर, थर्ड पार्टी इंश्योरेंस चालू छे, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन वाली कार छे, 99,000 किलोमीटर चालेली कार छे, दरेक टायर नवा छे, कार नी किंमत छे 5,75,000 रूपया। हुंडाई वेरना SX वर्जन वाली कार छे, 2013 नो मॉडल, फर्स्ट ओनर, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन वाली कार छे, 70,000 किलोमीटर चालेली छे, 4,75,000 रूपया आ कार नी किंमत छे। मारुति सुजुकी सियाज डेल्टा वर्जन वाली कार छे, 2017 नो मॉडल, फर्स्ट ओनर, फूल इंश्योरेंस चालू छे, डीजल फ्यूल में छे, मेन्युअल ट्रांसमिशन वाली कार छे, 62,000 किलोमीटर चालेली छे, 6,50,000 रूपया आ कार नी किंमत छे। मारुति सुजुकी कंपनी नी इग्निस कार 2017 नो मॉडल, डेल्टा वर्जन नी अंदर छे, फर्स्ट ओनर कार छे, थर्ड पार्टी इंश्योरेंस हाल में चालू छे, डीजल फ्यूल नी अंदर छे, मेन्युअल ट्रांसमिशन वाली कार छे, 53,000 किलोमीटर अत्यार सुधी चालेली छे अने आ कार नी किंमत छे 4,75,000 रूपया। मित्रों मैं तमने लोगों ने घणी बधी आ वीडियो नी अंदर कार बताई, तमने वीडियो में दर्शावेली कार पसंद आवे छे अने तमे एनी टेस्ट ड्राइव इच्छो छो तो चोक्कस थी सूरत नी अंदर विजिट करो हरिराम मोटर्स नी अंदर। અને મિત્રો આ વિડીયોમાં જણાવ્યા સિવાયની તમે અન્ય કોઈ પણ પોતાની સેકન્ડ હેન્ડ કાર ખરીદવા ઈચ્છો છો અને તે કાર ગુજરાત પાર્સિંગ વાળી છે તો આ બાબતે તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર સંપર્ક કરી શકો છો અને પોતાની કાર છે અને જે ગુજરાત પાર્સિંગ વાળી છે અને જેને તમે સેલ કરવા ઈચ્છો છો તો ઘર બેઠા તમે આ કાર સેલ કરી શકશો આ બાબતે પણ તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર સંપર્ક કરી શકો છો। મિત્રો જો તમને મારી ચેનલ પસંદ આવતી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો। મળીશું ફરીથી એક આવા સરસ વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો।